દ્વારકા નજીક પ્રવાસીઓની બસ પલટી જતા એકનું મોત, આઠને ગંભીર ઈજાઓ થઈ, સાથે 26 જેટલાને જામનગર ખસેડાયા. જ્યારે 2 ડઝન જેટલા લોકો ઈજાગ્રસ્ત થયા હતા, જ્યારે 8ને ગંભીર ઈજાઓ થતા જામનગર ખસેડાયા હતા અને 2 ડઝન જેટલા લોકોને ઈજાઓ થવા પામી હતી. આ દ્વારકા, ઓખા અને મીઠાપુરની 108 તથા નગરપાલિકાની એમ્બ્યુલન્સ સહિતના વાહનો દ્વારા ઈજાગ્રસ્તોને દ્વારકા સરકારી હોસ્પિટલમાં ખસેડાયા હતા. આ તકે દ્વારકા નગરપાલિકા પ્રમુખ અને રઘુવંશી આગેવાનો અને પોલીસ સ્ટાફે ભારે જહેમત ઉઠાવી હતી. પાલિકાની ફાયર ટીમ દ્વારા ઈજાગ્રસ્તોને બસની બહાર કઢાયા હતા. અને આસપાસના વિસ્તારના લોકો દ્વારા દ્વારકા દર્શને આવ્યા હતા અને નાગેશ્વર મહાદેવના દર્શન કરી પરત ફરતા હતા. ત્યારે દ્વારકાથી 9 કિલોમીટર દૂર દ્રાસનવેલ ગામ નજીક આ બસ ઘોડાઈ પાસે પલટી મારી હતી. પોલીસે વાહન ચાલક સામે વિધિસર ફરિયાદ નોંધી તપાસ હાથ ધરી છે. ઉપલેટાના ઢાક ગામના વૃદ્ધ મહિલા રૂડીબેન ગોગનભાઈ ટોપટાનું ઘટના સ્થળે જ મોત નિપજ્યું હતું. ધર્મેન્દ્ર ઉપાધ્યાયનો રિપોર્ટ, દ્વારકા.